બહુ સરસ ટાઈમ ચાલી રહ્યો છે અને વી ઓલ મસ્ટ યુટિલાઇઝ ધેટ ટાઈમ. જીવનમાં આવો પ્રસંગ ક્યારે આવે કે જ્યારે આપણી પાસે સમય પણ હોય, શક્તિ પણ હોય અને આપણને ખબર પણ હોય શું કરવાનું છે અને આપણને એવા લોકોનો સંગ પણ પ્રાપ્ત થાય. ધીસ ઇઝ એવું કહી શકાય કે જેકપોટ લાગી ગયું. બધાને નથી લાગતો આ જેકપોટ. લેટ અસ સ્ટાર્ટ વિથ ધ પ્રેયર્સ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं तस्मै श्री नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर गौर भक्त वृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेत कृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं प्रव्रजन्तमनुपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। प्रेति तन्मयतया तरवोऽभिनेदुस्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयतया सर्वोऽभिनेदुस्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतीर्षतां तमोऽर्थम्। स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽर्थम्। कारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्।
સારિણામ કરુણયા ગાઢાનથમ્યમ મુનિનામ નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નારાયણ નમસ્કૃત્ય નરં ચૈવ ચૈવ નરોત્તમં નરોત્તમં કિં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે દેવીં સરસ્વતીં વ્યાસં પૂજય મુદીરયે ગુણવતાં સ્વકથા કૃષ્ણઃ પુણ્ય શ્રવણ કીર્તનઃ સ્વકથા કૃષ્ણ પુણ્ય हि अभद्राणि विधुनोति सुरीत सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया पति उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी તો એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને તે લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય સતત હંમેશા શ્રીમદ ભાગવતમ અને ભક્ત ભાગવતના સેવા કરવાથી ધ્યાનપૂર્વક શરણાગતિપૂર્વક અધ્યયન કરવાથી પ્રાપ્ત થાય છે અને એની એક આડ પેદાશ તરીકે બાય પ્રોડક્ટ જેને કહેવાય સાઇડ ઇફેક્ટ જેને કહેવાય એના તરીકે બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અને અજ્ઞાન નષ્ટ થાય છે સો ઇટ ઇઝ અ વેરી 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 ઇફેક્ટિવ પ્રોસેસ અને આ પ્રોસેસનો લાભ કોને કોને મળ્યો છે આ પ્રોસેસનો લાભ ખુદ લખવાવાળા મહર્ષિ વેદવ્યાસને મળ્યો છે એમનું પણ ખૂબ જેને કહેવાય ને દુઃખ હતું મનમાં શું દુઃખ હતું એમના મનમાં એમનો પુત્ર જતો રહ્યો એ દુઃખ હતું શું દુઃખ હતું એમને જે બધું શાસ્ત્રો લખ્યા બરોબર ને ભગવાનના ગુણગાન નહોતા ગાતા એ બાબતે નારદજી આવીને એમને સામાન્ય માણસોના ઉદ્ધાર માટે કશું કર્યું નથી એમને એમ લાગતું હતું કે he was missing something જીવનમાં એમને સંતોષ નતો એમને સંતોષ નહોતો બધું એચીવ કરી લીધું એમ કહેવાય કે વર્લ્ડમાં એનાથી વધારે એચીવ કરવા લાયક કઈ હોય જ નહીં એ બધું એચીવ કરી લીધું છતાંય મન ડંખે છે કે હજી કઈક ખૂટે છે અને પછી ગુરુ મહારાજ પ્રગટે છે ગુરુ મહારાજે કીધું કે તમે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રસરાજ શ્રી કૃષ્ણના મહિમાનું ગાન તો કર્યું નથી તો કેવી રીતે સંતોષ થાય અને આ વેદોમાં તો બધા જ પ્રકારના માણસો માટે બધું જ પ્રકારનું લખ્યું છે તો કેવી રીતે સામાન્ય જનનો ઉદ્ધાર થશે તમને એમના કલ્યાણની ચિંતા છે તો ભાગવતમ લખો સૌથી પહેલો સંતોષ શ્રી વ્યાસ મુનિને થયો પછી બીજો સંતોષ કોને થયો સુખદેવજી મહારાજને સુખદેવજીનો સંતોષ થયો પછી કોનો ઉદ્ધાર થયો પરીક્ષિત મહારાજનો અને એ દરમિયાન કોને મળ્યું છે ભાગવતમ શુદ્ધ ગોસ્વામી શુદ્ધ ગોસ્વામી દ્વારા કયા 88,000 ઋષિઓને મળ્યું છે અને પરંપરા ચાલતી હરે કૃષ્ણ બેકગ્રાઉન્ડ નોઇઝ ચેક કરજો પરંપરા ચાલતી આપણને છેક શ્રીલા પ્રભુપાદ સુધી શ્રીલા પ્રભુપાદે આપણને એનું ટ્રાન્સલેશન કરીને આપ્યું એક એક શબ્દનું અને ધેટ્સ વાય વી આર ઓલ્સો એબલ ટુ યુટિલાઇઝ ધીસ મેસેજ અને આ સંદેશનો ઉપયોગ કરવાથી આપણે પણ ભલે ગમે તેવી સિચ્યુએશનમાં હોઈએ એની સિચ્યુએશન ગમે તેવું જીવન જીવ્યા હોઈએ અત્યાર સુધી પાછળના જન્મનો ગમે તેવો કર્મનો પોટલો હોય એવરીથિંગ વિલ બી ક્લીન એમ કહેવાય ને કે પાછું દૂધ દેવું બધું આપણું ભરપાઈ થઈ જશે અને જસ્ટ બાય ડુઈંગ ધીસ કારણ કે કૃષ્ણ શું છે કૃષ્ણ આનંદ સ્વરૂપ છે આપણે બધા શેની શોધમાં છીએ આનંદની શોધમાં છીએ અને આમ તેમ ફાંફા મારીએ છીએ
પોઝિશનમાં, પૈસામાં, કીર્તિમાં આપણે ફાંફા મારી રહ્યા છે, પરંતુ એ તો મૃગજળ જેવું છે. એમાંથી તો કોઈ દિવસ આપણી આ જે આનંદની ભૂખ છે એ તો સંતોષ આવવાની નથી. એ ભૂખ આપણને ભગવાનની કીર્તિ, શ્રીમદ ભાગવતમની સ્ટડીથી સંતોષાશે. એ સ્ટડીથી આપણને આપણા જપ કરવામાં વધારે એકાગ્રતા, શરણાગતિ આવશે, એન્ડ ધેન વી કેન બીકમ અ સક્સેસફુલ હ્યુમન બીઈંગ. હરિ બોલ. કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભૂમિકા માતાજી, કનિષ્કા માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, હીર પટેલ માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ધ્રુતિ પટેલ માતાજી, નિર્મલા બારોટ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, જયશ્રી પટેલ માતાજી, નીતુ જરીવાલા માતાજી, બિનિતા પટેલ માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, પિન્ની પાસવાલા માતાજી, હિરલ પાઠક માતાજી, પૂનમ મંડલ માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, સંજય માંગરોલિયા પ્રભુજી, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, ગીતા સતવારા માતાજી, આરતી માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, હેમા માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, જય કિશોરી દેવીદાસી માતાજી, કૌશિકા માતાજી, કલ્પના પટેલ માતાજી, ગુરુનાથ પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, અમિતા રાવલ માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, મુકેશ પ્રભુજી, અર્પિતા સોલંકી માતાજી, હેમા રાજગોર માતાજી, સ્વાતિ માતાજી, નૈનેશ પ્રભુજી, કલ્યાણી પાત્રા માતાજી, સુલોચના શુક્લા માતાજી. ટોટલ 47 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. હું પરમ પવિત્ર પુરુષોત્તમ માસ નો સદુપયોગ કરીને જપ યજ્ઞમાં જોડાવા વાળા બધા જ પાર્ટિસિપન્ટ્સ નું હૃદયપૂર્વક અભિવાદન છે અને સેવા આપવા માટે તમને ધન્યવાદ છે પ્રભુ. વેરી નાઇસ ટુ હિયર. નાઉ લેટ અસ ઓલ સ્ટાર્ટ રિસાઇટિંગ. તો આજે 13મા અધ્યાયનો 51મો શ્લોક, 5 પ્રભુજી 5 માતાજી. દેન એ શ્લોકનું પૂરું કરીશું. પછી 52મો શ્લોક, 5 પ્રભુજી 5 માતાજી. પછી 53મો શ્લોક, 5 પ્રભુજી 5 માતાજી, અને બાકી જેને પણ બોલાવવું હોય તો બરાબર. અને ધેન એની ચર્ચામાં આપણે 3 કવર કરી લેશું. આઈ હોપ ધીસ મે વર્ક. લેટ અસ સ્ટાર્ટ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય, શ્લોક નંબર 51. ધૃતરાષ્ટ્ર સહ ભ્રાત્રા ધૃતરાષ્ટ્ર સહ ભ્રાત્રા ગાંધાર્યા ચ સ્વભાર્યયા ગાંધાર્યા દક્ષિણેન હિમવત દક્ષિણેહિમવત ઋષિણામ આશ્રમં ગતઃ ઋષિયામ આશ્રમં ગતઃ. પ્રભુજી સિમ્પલ છે. આઈ એમ રિસાઇટિંગ ઓનલી વન્સ. ધૃતરાષ્ટ્રઃ સહ ભ્રાત્રા ધૃતરાષ્ટ્ર સહ ભ્રાત્રા ગાંધાર્યા ચ સ્વભાર્યયા સ્વભાર્યયા દક્ષિણેન હિમવત દક્ષિણેન હિમવત ઋષીણામ આશ્રમં ગતઃ ઋષિયામ આશ્રમં ગતઃ. ધૃતરાષ્ટ્રઃ સહ પાત્રા ધૃતરાષ્ટ્ર સહ પાત્રા ગાંધાર્યા ચ સ્વભાર્યયા ગાંધાર્યા સ્વભાર્યયા
दक्षिणेन हिमवत दक्षिणेन हिमवत ऋषीणाम् आश्रमं गतः ऋषीणाम् आश्रमं गतः धृतराष्ट्रः सह भ्रात्रा गान्धार्या च स्वभार्यया दक्षिणेन हिमवत ऋषीणाम् आश्रमं गतः धूतराष्ट्रः सह भ्रात्रा धृतराष्ट्रः सह भ्रात्रा गान्धार्या च स्वभार्यया गान्धार्या च स्वभार्यया दक्षिणेन हिमवत दक्षिणेन हिमवत ऋषीणाम् आश्रमं गतः ऋषीणाम् आश्रमं गतः धृतराष्ट्रः सह भ्रात्रा धृतराष्ट्रः सह भ्रात्रा गान्धार्या च स्वभार्यया गान्धार्या च स्वभार्यया दक्षिणेन हिमवत दक्षिणेन हिमवत ऋषीणामाश्रमं गतः ऋषीणाम् आश्रमं गतः धृतराष्ट्रः सह भ्रात्रा धृतराष्ट्रः सह भ्रात्रा गान्धार्या च स्वभार्यया गान्धार्या च स्वभार्यया दक्षिणेन हिमवत दक्षिणेन हिमवत ऋषीणाम् आश्रमं गतः ऋषीणाम् आश्रमं गतः धृतराष्ट्रः सह भ्रात्रा धृतराष्ट्रः सह भ्राता गान्धार्या च स्वभार्यया गान्धार्या च स्वभार्यया दक्षिणेन हिमवत दक्षिणेन हिमवत ऋषीणामाश्रमं गतः ऋषीणाम् आश्रमं गतः धृतराष्ट्रः सह भ्राता धृतराष्ट्रः सह भ्राता
गान्धार्या च स्वभार्यया गान्धार्या च भार्यया दक्षिणेन हिमवत हिमवत ऋषीणाम् आश्रमं गत ऋषीणाम् आश्रमं गतः धृतराष्ट्रः सह भ्राता धृतराष्ट्रः भ्रात्रा गान्धार्या च स्वभार्यया गान्धार्या च भार्यया दक्षिणेन हिमवत दक्षिणेन हिमवत ऋषीणामाश्रमं गतः ऋषीणामाश्रमं गतः Hare Krishna. Yes, good. Only 5. Let us stay 5. Subtract these two આપણે followed by અનુવાદ અને ભાવાર્થ. ધૃતરાષ્ટ્રઃ ધૃતરાષ્ટ્ર ધૃતરાષ્ટ્રઃ સહ ની સાથે સહની સાથે ભ્રાત્રા તેમના ભાઈ વિદુર ભ્રાત્રા તેમના ભાઈ વિદુર ગાંધાર્યા ગાંધારી પણ ગાંધાર્યા ગાંધારી પણ ચ અને અને સ્વભાર્યયા તેમની પોતાની પત્ની સ્વભાર્યયા તેમની પોતાની પત્ની દક્ષિણેન દક્ષિણ બાજુએથી દક્ષિણ બાજુએથી હિમવતઃ હિમાલયની હિમાલયની ઋષીણામ ઋષિઓના ઋષિઓના આશ્રમમ આશ્રમમાં આશ્રમમાં ગતઃ ગયા છે ગયા છે અનુવાદ ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શીલા પ્રભુપાદ કી જય. હે રાજા, કોણ છે રાજા? યુધિષ્ઠિર. તમારા કાકા ધૃતરાષ્ટ્ર, તેમના ભાઈ વિદુર અને તેમના પત્ની ગાંધારી જ્યાં મહાન ઋષિઓના આશ્રમો આવેલા છે તે હિમાલયની દક્ષિણ બાજુએ ગયા છે. ટ્રાન્સલેશન તો થઈ ગયું. ભાવાર્થ નાનકડો ભાવાર્થ છે. બિનીતા પટેલ માતાજી વાંચો. ઓનલી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદની જય. શોકાતુર મહારાજ યુધિષ્ઠિરને શાંત કરવા માટે સૌથી પ્રથમ નારદજી તત્વજ્ઞાનની દ્રષ્ટિએ બોલ્યા અને પછી પોતાની આર્ત દ્રષ્ટિએ જે જોઈ શકતા હતા તે તેમના કાકાની ભાવિ ગતિવિધિઓનું વર્ણન કરવા લાગ્યા અને નીચે પ્રમાણે વર્ણન કરવાનું શરૂ કર્યું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનીતિ નામિને નમસ્તે સારસ્વતે દિવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે શીલા પ્રભુપાદ કી જય. અરે આટલા નાના ભાવાર્થમાં શું ચર્ચા કરવાની છે તમારે? આગળ જવા દો.
એ જ વસ્તુ ચર્ચા કરવાની છે. બહુ જ મહત્વની વાત છે. શીલા પ્રભુપાદ એવું કહે છે કે ડોક્ટરની પાસે જાઓ, લાંબી લાઈન હોય. અત્યારે તો પેલું ચોમાસું ચાલે છે ને, બધા ડોક્ટરના દવાખાના પેલા માખીઓ ઉભરાય ને એમ ઉભરા છે. લાંબી લાઈન હોય, લોકો ત્યાં આગળ અડધો કલાક, 2 કલાક વેઇટ કરે છે. ત્યાં આગળ વેઇટ કરવું જ પડે છે. શું થાય? ત્યાં ગયા છીએ એને વેઇટ કરવું પડે. બીજે બધે ટાઈમ નથી, ફાસ્ટ માળા ફેરવતા હોય તો હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે 3 મણકા ફરી જાય, ખબર ના પડે. અથવા તો એક જ મણકો ફેરવવાનો હોય કે ના હું તો એક જ ફેરવું છું, તો એમાં 2 હરે ગુમ થઈ ગયા હોય. હરે કૃષ્ણ રામ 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 હરે હરે, હે ને? એવું બને. તો લોકો ખાવામાં પણ ફાસ્ટ ફૂડ જોઈએ, ઇન્સ્ટન્ટ 2 મિનિટ્સ. અહીંયા તમે જોઈને મને કહો, યુધિષ્ઠિર મહારાજે ક્યારે પ્રશ્ન પૂછ્યો હતો? કેટલામો શ્લોક છે યુધિષ્ઠિર મહારાજે પૂછ્યો તો? એ કેન યુ ચેક? આઈ થિંક 40મો શ્લોક છે. જુઓ, when he asked the question. કોની પાસે ભાગવતમ છે? એન્ડ્રેસ કરો તો હાર્ડ કોપી. હાર્ડ કોપી ભાગવતમ એટલે કે પુસ્તક ભાગવતમ કોની પાસે છે અત્યારે? લઈને બેસવા વાળા ભક્તો. 39મા શ્લોકમાં પૂછ્યું હતું પ્રભુજી. હા, 39માં પૂછ્યું હતું. 1, 2, 3 ભાગવતમ કોણ લઈને બેસે છે એ બી જાણવું બહુ જરૂરી છે. એમને બધાને સુપર કોમ્પ્લિમેન્ટ છે. 6 જણા, એટલીસ્ટ 6 or 7 out of 60. 10% are keeping hard copy also. હરી બોલ. 7 નામ તો લેવા પડશે. અમરીશ પ્રભુ, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, જય કિશોરી માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, અનિતા માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, લીના દવે માતાજી, બિન્ની પાસવાલા માતાજી, પરેશ શાહ પ્રભુજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી. સો સંખ્યા વધી ગઈ છે, 11 થઈ ગઈ છે. એટલે મે બી આપણે કહી શકીએ કે 15%. વેરી નાઇસ, થેન્ક યુ વેરી મચ. કોમ્પ્લિમેન્ટ્સ ટુ ઓલ ડિવોટીઝ. સો પેશન્સ એ બહુ જ મહત્વની કેરેક્ટરિસ્ટિક છે, બહુ જ મહત્વની. કારણ કે આપણે જે છે ને આપણું પરિવર્તન જોઈ શકતા નથી. પરિવર્તન આવવામાં વાર લાગે. વાર લાગે એટલે જોવામાં વાર લાગે, આવવામાં વાર નથી લાગતી. અંદર તો એટલા બધા પાપના પોટલા કે એમ કહેવાય કર્મોના પોટલા બળી રહ્યા હોય, પણ આપણને દેખાતા નથી. આપણને એમ લાગે કે આ પ્રોસેસ કામ કરશે કે નહીં. નિત્યમ ભાગવત સેવયા, નિત્ય હું તો કરું છું, કાંઈક તો દેખાતું નથી પરિવર્તન. નિત્ય હરે કૃષ્ણનો મંત્ર કરું છું, કાંઈક તો દેખાતું નથી પરિવર્તન. વી ડુ નોટ નો. એટલા માટે પેશન્સ બહુ જ જરૂરી છે. પ્રભુપાદ કહે છે કે ગુરુ હંમેશા શિષ્યની પરીક્ષા કરે છે. કે ભાઈ એને મળવાનું ના બને, એને વાત કરવાનું ના બને. વાત કરવાનું બને તો જે વાત કરવી હોય તે ના બને. ઇટ ઇઝ વેરી રેર. હે ને? પ્રભુપાદને પણ ઘણા બધા, પ્રભુપાદ તો પરિવ્રાજકાચાર્ય ફરતા રહેતા હતા, રાઈટ? 14 વખત આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી. તો એમના જે ડિસાઇપલ્સ હતા લખતા હતા, પ્રભુપાદ તમારો સંગ ક્યારે મળશે? એટલે કહેવાનો મતલબ છે ધૈર્ય. ધૈર્ય બહુ જ મહત્વનું છે. તમે જુઓ, ભગવદ્ ગીતામાં પણ અર્જુનજી પહેલા અધ્યાયમાં શ્રી કૃષ્ણજીને પ્રશ્ન કરે છે. કેટલા પ્રશ્ન કરે છે? 7. નંબર ઓફ ક્વેશ્ચન્સ. ના, એ પહેલો અને બીજો અધ્યાય થઈને કેટલા ક્વેશ્ચન કરે છે? 5 પ્રશ્ન કરે છે. બરાબર, 5 પ્રશ્ન કરે છે. અને ભગવાન જે છે એ જવાબ આપવામાં કેટલા બધા શ્લોકોનો ઉપયોગ કરે છે. ઇનફેક્ટ લાઈક હું શરીર નથી, હું આત્મા છું, અથવા કરુણાના જવાબમાં ભગવાન કેટલા શ્લોકનો ઉપયોગ કરે છે? 20 શ્લોકોનો. અને સિક્વન્સમાં નથી આપતા. અર્જુન જે સિક્વન્સમાં પ્રશ્ન પૂછે છે એ સિક્વન્સમાં કૃષ્ણ જવાબ નથી આપતા. કૃષ્ણને જે સિક્વન્સમાં જવાબ આપવા છે તે સિક્વન્સમાં કૃષ્ણ જવાબ આપે છે. એટલે આધ્યાત્મિક જગતની જે આ યાત્રા છે એમાં આપણે સમજવાનું છે કે ગુરુને મારી કેપેબિલિટી, મારી મેચ્યોરિટી અને મારે કયા ટાઈમે શું જરૂર છે એની ખબર છે. નાનકડું બાળક હોય, રોતું હોય, ખૂબ રોતું હોય, અને માને ખબર છે કે આને શું પાણી પીવડાવવાનું છે, આને ખવડાવવાનું છે, આને શું કરવાનું છે. હે ને? માને ખબર છે એની ઊંઘ આવે છે તો ઊંઘાડવાનું છે. બાળકને ખબર નથી, કઈક તકલીફ છે, બાળક રોયા કરે છે. લાઈક ધેટ આપણી સિચ્યુએશન એવી છે. આધ્યાત્મિક રીતે આપણે એટલા પરિપક્વ નથી. વી આર નોટ સો મેચ્યોર્ડ ટુ નો. એટલે મોટે ભાગે આપણે શું કરીએ છીએ? ના, કઈ અસર નથી થતી. નો, વી હેવ ટુ હેવ પેશન્સ. વેરી મચ રિક્વાયર્ડ. કૃષ્ણજી અર્જુનજીને સિક્વન્સ પણ ઇવન ત્યાં સુધી કીધેલું છે, પરિપ્રશ્નને સેવ્યા. શિષ્યનો
શિષ્યએ કરવું જોઈએ, પ્રશ્નો પૂછવા જોઈએ, પણ જવાબ આપશે કે નહીં, જવાબ કઈ સિક્વન્સમાં આપશે, જવાબ ક્યારે આપશે, એવરીથિંગ ડિપેન્ડ્સ ઓન ગુરુ. વી હેવ ટુ લીવ ઇટ ટુ ગુરુ. શ્રીલા રૂપ ગોસ્વામી કયા પુસ્તકમાં લખે છે ધૈર્યનું મહત્વ? ઉપદેશામૃત. હરી બોલ. વેરી નાઇસ. નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન. ઉત્સાહાદ નિશ્ચયાદ ધૈર્યાત. 3 જે બહુ મહત્વના ગુણ કીધા છે, 6 કીધા છે, પણ એમાં પહેલા 3માં નામ આવે છે ધૈર્યનું, પેશન્સ. ઇફ યુ વિલ હેવ પેશન્સ યુ વિલ ગેટ ધ ફ્રૂટ. પ્રભુપાદ પણ લખે છે, પ્રભુપાદ કહે છે કે આપણે આ જીવન દરમિયાન જો આ કૃષ્ણ કોન્શિયસનેસની પ્રોસેસને ડેડિકેટેડલી ફોલો કરીશું તો આ જીવન દરમિયાન જ આપણા બધા કષાય જે છે, એ બધા અનર્થ જે છે નષ્ટ થઈ જશે, અને પછી જેવું આ ખોળિયું પડી ગયું એવું તરત આધ્યાત્મિક જન્મ મળશે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. રસરાજ શ્રી કૃષ્ણ, આ પુસ્તક જે છે ને એ આ વખતે જે યાત્રામાં આવ્યા હતા ને એમને ડિસ્ટ્રીબ્યુટ કર્યું હતું. આઈ થિંક પાત્રપુએ કર્યું હતું, આઈ ડોન્ટ નો. સો એમાં બહુ સરસ, ઇવન હું હમણાં જ વાંચતો હતો, બહુ સરસ પ્રભુપાદ લખે છે કે process is so effective, it will definitely work. If we follow the process properly under the authorized spiritual master, it will work, right? આ શરીર છે ત્યાં સુધી તમને દેખાશે કે તમારા અનર્થો નષ્ટ થઈ રહ્યા છે, અને શરીરનું જેવું પેલું કહેવાય ને કે પુષ્પ પાકું થઈ ગયું ને ખરી પડ્યું એવું તરત જ પછી then you will get spiritual birth. It is simple, effective અને authorized process. So ધૈર્યની જરૂર છે. The patience is required. Otherwise things, લોકોને એવું થાય આટલું કર્યું, હવે હું તો આટલા વર્ષથી હરે કૃષ્ણ કરું છું, જપ નથી. ના, we have to have patience. યુધિષ્ઠિર મહારાજે 9 મંત્રો 9 શ્લોકો સુધી પેશન્સ રાખ્યું છે. એમ ના કે તમે તો સર્વજ્ઞાતા છો, હવે જલેબીઓ ના પાડો, ફટાફટ સીધું કહી દો ક્યાં ગયા છે મારા કાકા ને કાકી, તમે તો દીર્ઘ દ્રષ્ટા છો, આંખો બંધ કરીને અથવા તો આંખો ખુલ્લી રાખીને પણ કહી શકો છો. ના, આખું જે સ્પિરિચ્યુઅલ નોલેજ, તત્વજ્ઞાન, ફિલોસોફી જે આપી છે એ જરૂરી છે. યુધિષ્ઠિર મહારાજ પોતે પાર્ષદ છે ભગવાનના, રાઈટ? ભગવાનના મહાન ભક્ત છે, ધર્મરાજ છે પોતે, અને એ પોતે પણ એ જ જ્ઞાન જે છે એ લઈ રહ્યા છે. સો પ્રોસેસ ઇઝ સો ઇફેક્ટિવ. કોઈ પણ ભક્ત હોય એના મુખ્યથી આપણે સાંભળીએ, ઇટ ઇઝ ગોઈંગ ટુ વર્ક. કોઈ પણ એટલે કે ઓથોરાઇઝ પરંપરામાં, દેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. પણ ઇફ યુ ગેટ ઇટ, ઇટ વિલ વર્ક. આપણને ખબર નથી કે દિવાસળી ક્યાં ક્યાં ચપીને કેટલું બળી રહ્યું છે આપણી અંદર, હે ને? સો ધૈર્ય ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ. આગળ પણ આવશે. ધ્રુવ મહારાજે જે તપ કર્યું છે 6 મહિના સુધી, રાઈટ? 6 મહિનામાં ભગવાન મળી ગયા, પણ એ 6 મહિનાનું તપ એટલે જબરજસ્ત. અને ધૈર્ય હતું, ભગવાનને આવવું હોય તો આવે, ના આવવું હોય તો ના આવે, રાઈટ? સો ગીવ ધેટ ફ્રીડમ ટુ કૃષ્ણ. વી આર નોટ ગિવિંગ ધેટ ફ્રીડમ. મારે આ જોઈએ જ છે, મને આ મળવું જ જોઈએ. ઓકે, આપણે કૃષ્ણને કહી દીધું કે આ મારે જોઈએ છે, મળવું જોઈએ, બટ લીવ ઇટ ટુ કૃષ્ણ. કૃષ્ણ, ઇફ યુ ફીલ ઇટ ઇઝ ઓલ રાઈટ, પ્લીઝ ગીવ મી. તમને ઓકે લાગતું હોય તો મને આપો, અથવા તો તમને જ્યારે ઓકે લાગે ત્યારે આપો તમે. પેલો એક બીજો દાખલો જોઈતો હતો ને કે લોકો છે ઘણી વાર આપણે 2-4 કે ભગવાન દેવી દેવતા રાખવા જોઈએ કે આનાથી કામ ના થાય તો આ, પેલા નહીં સંબંધો 4-5 રાખે એના જેવું છે. કે શિવજી કામ નહીં કરે તો કે માતાજી કામ નહીં કરે તો કે કૃષ્ણજી. એવું નહીં. વી હેવ ટુ બી લાઈક, પ્રભુપાદ કહે છે, વી હેવ ટુ બી લાઈક અ ચેસ્ટ વાઇફ. પતિવ્રતા સ્ત્રી હોય એ પોતાના પતિ પાસે માંગે, લાઈક if my husband is going to give, it's fine, otherwise I don't want. I am not going to spread my hands to anybody, and it is like that. With that dedication, when we serve Krishna, definitely we are going to come out of this material world. And બહુ જ સરસ પ્રભુપાદ કહે છે ધૈર્યની ખૂબ જરૂર છે. આપણે પણ જ્યારે આધ્યાત્મિક સાધના કરતા હોઈએ આપણને ઘણા બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવે. મેની ટાઈમ્સ વી ફોલ ડાઉન, રાઈટ? મારે આ કરવું છે પણ હું આ નથી કરી શકતો, રાઈટ? અથવા તો આ થયું, આટલી કન્સિસ્ટન્સીથી થયું, બે બી ફોલ. There may be fall downs, but if we remain persistent, look at કરોળીઓ જાળું બનાવતા કેટલી વાર પડી જાય, છતાંય કરોળીઓ મંડ્યો રહે અને છેવટે સફળ થાય, બનાવી શકે. સો આધ્યાત્મિક જગતમાં આપણી ધૈર્યની પરીક્ષા અનેક વખત લેવામાં આવે, અને આપણે જો એ પરીક્ષામાંથી પસાર થઈએ તો ગુરુના આશીર્વાદ ચોક્કસ મળે છે, અને ગુરુના આશીર્વાદથી જ કૃષ્ણ પ્રાપ્ત થાય છે, નોટ અધરવાઇઝ, નોટ ડાયરેક્ટલી, રાઈટ? સો વી હેવ ટુ કીપ પ્રેઇંગ, ઓકે, ચાલો. we'll take the next verse. બહુ સરસ, નાનો જ છે ટેક અવે, પણ બહુ મહત્વનો ટેક અવે છે, ધૈર્યનું મહત્વ.
શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય શ્લોક નંબર 52. 52 માં કોઈ પરપટ જ નથી. હે પછી શું ચર્ચા કરશો કે? ઓકે, નો પ્રોબ્લેમ. ચાલો. સ્ત્રોતોભિઃ સપ્તભિર્યાવૈ વર્ધુની સપ્તધા વ્યધાત સપ્તાનામ પ્રીતયે નાના સપ્ત સ્ત્રોતઃ પ્રચક્ષતે હજી પણ તમે જુઓ ને, આનો પણ ભાવાર્થ ને આના પછીનો પણ ભાવાર્થ હતો અનુવાદ. એ જવાબ પણ એક શ્લોકમાં નથી આપ્યો. હે ચલો 9 શ્લોક સુધી રાહ જોવડાય. જવાબ આપ્યો તો પણ ઇન્સ્ટોલમેન્ટમાં જવાબ આપે છે. પ્રભુપાદ કહે છે કે ઘણીવાર આપણને એવું લાગે ભગવાનના ભક્તો અહીંયા આગળ છે પણ કેટલું સહન કરી રહ્યા છે, એમને આ તકલીફ છે, પેલું તકલીફ છે. પણ એ કેના જેવું છે? આપણે પહેલા પણ એક્ઝામ્પલ આપ્યું છે, પંખા જેવું છે. કયો પંખાનો શું દાખલો વાત હતી આપણે? ફેન, ઇલેક્ટ્રિક ફેન. પાવર કટ પછી ઇલેક્ટ્રિસિટીમાં પંખામાં બી યુઝ થાય, લાઇટમાં બી યુઝ થાય. ઇટ કેન બી યુઝ ઇલેક્ટ્રિસિટી બંધ થાય. હા, જે વિજયા માતાજી ને સબક્તિ માતાજીએ કીધું સ્વિચ બંધ કર્યા પછી પણ થોડી વાર સુધી ફરતો રહે છે. રાઈટ? આપણને એવું લાગે કે પણ આ ભૌતિક જગતમાં છે ને, આ ભૌતિક શરીર છે ને, એને પણ કષ્ટ પડી રહ્યા છે ને. નો, એનું તો બધું પિલ્લું વળી ગયું છે કર્મોનું. જસ્ટ ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ. દાખલા તરીકે નારદજીને સાક્ષાત્કાર થયો પછી એમને જીવવું પડ્યું હતું ને. ભગવાને કીધું હતું કે ટીલ યુ લીવ ધીસ બોડી યુ હેવ ટુ લીવ. પછી then you will become my eternal associate. So it is like that. ચાલો, પ્રભુજી, જે પ્રભુજીએ પહેલા શ્લોક ના બોલાવ્યો હોય તે 5 પ્રભુજી, જે માતાજીએ પહેલા ના બોલાવ્યો હોય તે 5 માતાજી. 5 જણા બોલાવશે અને પછી then we'll go to last, I mean 53 also. Yes. સ્ત્રોતોભિઃ સપ્તભિર્યાવે વર્ધુની સપ્તધા વ્યધાત સપ્તાનામ પ્રીતયે નાના No more પ્રભુજી. સ્ત્રોત્રોભિઃ સપ્તભિર્યાવૈ વર્ધુની સપ્તધા વ્યાધાત સપ્તાનામ પ્રીતયે નાના સપ્તસૂત્રઃ પ્રચક્ષતિ સ્ત્રોતોભિઃ સપ્તભિર્યાવૈ સ્વર્ધુની સપ્તગા વ્યગાત સપ્તાનામ પ્રીતયે નાના સપ્તસ્ત્રોતઃ પ્રચક્ષતે માતાજી.
स्तोत्रभिः सप्तभिर्यावे सप्तभिर्यावे स्वधुनी सप्तधा व्यधात् स्वधुनी सप्तानां प्रीतये नाना सप्तस्रोतः प्रचक्षते स्वधुनी सप्तधा व्यधात् वर्धुनी सप्तधा व्यधात् सप्तानां प्रीतये नाना सप्तानां प्रीतये नाना सप्तस्तोत्रं प्रचक्षते स्तोत्रोभिः सप्तभिर्यावे सर्वधुनी सप्तधा व्यधात् सप्ताना प्रीतिये नाना सप्तस्तोतः प्रचक्षते स्रोतोभिः सप्तभिर्यावै वर्धुनी सप्तधा व्यधात् वर्धुनी सप्तधा व्यधात् सप्तानां प्रीतये नाना प्रीतये नाना सप्तश्रोत्रः प्रचक्षते प्रचक्षते स्रोतोभिः सप्तभिर्यावै वर्धुनी सप्तधा व्यधात् सप्तानां प्रीतये नाना सप्तस्रोतः प्रचक्षते આપણે નેક્સ્ટ વર્ષ એટલા માટે we'll stop it here and I will start શબ્દાર્થ શબ્દનો અર્થ કે આ તમે શું એક એક શબ્દનો અર્થ બોલાવવાની જરૂર છે. શીલા પ્રભુપાદે મહેનત કરીને એક એક શબ્દનો અનુવાદ કર્યો છે અને આપણા માટે કર્યો છે કે એમને ખબર હતી કે એમના ગયા પછી 50, 60, 70 વર્ષ પછી આવવાના છે એ લોકો આ પાઠ કરશે અને એમને ઇઝીલી સમજાઈ જાય તેના માટે તેમને આ કર્યું છે. સ્ત્રોતોભિ પ્રવાહોથી સપ્તભિ 7 વિભાગો વડે યા નદી વૈ નક્કી
स्वर्धुनी पवित्र गंगा, स्वर्धुनी पवित्र गंगा, सप्तधा 7 शाखाओं, सप्तधा 7 शाखाओं, व्यधात उत्पन्न करी, व्यधात उत्पन्न करी, सप्तानाम तेना, सप्तानाम तेना, प्रीतये संतोष માટે, પ્રીતિએ સંતોષ માટે, નાના વિવિધ, નાના વિવિધ, સપ્ત સ્ત્રોતઃ, સપ્ત સ્ત્રોત, સ્ત્રોત, પ્રચક્ષતે નામથી જાણીતું છે, પ્રચક્ષતે નામથી જાણીતું છે. વાંચો ભૂમિકા માતાજી, તમે અનુવાદ વાંચો, કારણ કે આનો તો ભાવાર્થ છે નહીં. શીલા પ્રભુપાદની જે એ સ્થળ સપ્ત સ્ત્રોત 7મા વિભાજિત ના નામથી જાણીતું છે, કારણ કે ત્યાં પવિત્ર ગંગાજીનો પ્રવાહ 7 ધારાઓમાં વહેંચાઈ જાય છે. 7 મહર્ષિઓના સંતોષ ખાતર આમ કરવામાં આવ્યું હતું. હરે કૃષ્ણ, ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે આને આવતા શ્લોકની સાથે જ આની ચર્ચા કરીશું. ચાલો, 53મો શ્લોક, અને જેણે ના બોલાવ્યો હોય તે જ બોલાવશે. ઓકે, ભલે 5 ના થાય તો કઈ નહીં, 2 થાય તો 2, 1 થાય તો 1. સ્નાત્વાનુસવનમ તસ્મિન, ભૂત્વા ચાગ્નિન્યથા વિધિ, અબભક્ષ ઉપશાંતાત્મા, ઉપશાંતાત્મા સ આસ્તે વિગતૈષણઃ, એ પ્રભુજી માંથી જેમણે ના બોલાવ્યું હોય તે. ટિક 1, ટિક 2, 4, ટિક 5. માતાજી માંથી જેમણે ના બોલાવ્યો હોય તે. સ્નાત્વાનુસવનમ તસ્મિન, યથા વિધિ, અબભક્ષ ઉપશાંતાત્મા, આસ્તે વિગતૈષણઃ, સ્નાત્વાનુસવનમ તસ્મિન, ભૂત્વા ચાગ્નિન્યથા વિધિ, અબભક્ષ ઉપશાત્માત્મા, આસ્તે વિગતૈષણઃ, સ્નાત્વાનુસવનમ તસ્મિન, ભૂત્વા ચાગ્નિન્યથા વિધિ, અભક્ષ ઉપશાંતાત્મા,
स आस्ते विगतैषणः स्नात्वानुसवनं तस्मिन् सवनं तस्मिन् भूत्वा चाग्निं यथा विधि अपपक्ष उपशान्तात्मा स आस्ते विगतैषणः It is 757. આનો ભાવાર્થ કેટલો મોટો છે? હા, ઘણો મોટો છે ભાઈ. તો આજે ભાવાર્થ તો નહીં જ લઈએ, પણ લેટેસ્ટ ટેક શબ્દાર્થ એટલીસ્ટ. સ્નાત્વા, સ્નાન કરીને. અનુસવનમ, નિયમિત 3 વખત, સવારે, બપોરે અને સાંજે. તસ્મિન સપ્ત ધારાવાહિની ગંગામાં. ઉત્વા અગ્નિહોત્ર યજ્ઞ કરીને. પણ અગ્નિન અગ્નિમાં યથાવિધિ શાસ્ત્રોક્ત રીતે અપભક્ષ માત્ર જળપાન વડે ઉપવાસ કરીને. ઉપશાંત પૂર્ણપણે નિયંત્રિત. આત્મા સ્થૂળ ઇન્દ્રિયો અને સૂક્ષ્મ મન. ધૃતરાષ્ટ્ર આસ્તે થશે. વિગત થી રહિત થી મુક્ત. એ ક્ષણ કુટુંબ કલ્યાણ સંબંધી વિચારો. ઓકે. અનુવાદ. સપ્ત સ્તોત્ર કિનારે સવારે, બપોરે, સાંજે એમ 3 વખત સ્નાન કરીને, અગ્નિહોત્ર યજ્ઞ કરીને, માત્ર જલપાન કરીને ધૃતરાષ્ટ્ર હવે અષ્ટાંગ યોગનો આરંભ કરી રહ્યા છે. આ યોગથી માણસને પોતાના મન ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવામાં રાખવામાં અને પારિવારિક મોહના વિચારોથી સંપૂર્ણપણે મુક્ત થવામાં સહાય થાય છે. તો આ 7 ધારામાં ગંગાજી ક્યાં વહેંચાય છે એ જગ્યા તમને બધાને ખબર છે. ક્યાં આગળ? હરિદ્વારમાં. આપણે આનો ભાવાર્થ તો કાલે વાંચશું, પરંતુ મહત્વની વાત છે કે હજી પણ હરિદ્વારમાં એ જગ્યા છે જ્યાં ધૃતરાષ્ટ્રે તપ કરીને છેલ્લે શરીર છોડ્યું હતું. સો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આ બધા જે સ્થળો છે એ સ્થળોની પોતાની એક એને કહેવાય ને કે આધ્યાત્મિક ઉર્જા હોય છે, અને એ સ્થળોએ એવા ધામોએ જવા માત્રથી આપણે શું છે કે આપણે એટલા બધા ફિઝિકલ છીએ ને કે આપણને ખબર નથી પડતી. આપણને શું ખબર પડે? અરે હું તો આ યાત્રાધામમાં ગયો તો ગરમી બહુ હતી, પરસેવો બહુ જ ડિફિકલ્ટ. એને આપણને એવી જ ખબર પડે. આપણે એનાથી ઉપર આવવું પડે. એકચ્યુઅલી પ્રભુપાદ વોઝ ટેલિંગ કે જેનું વિઝન છે ને મોટા ભાગે
99.99% લોકો આ પૃથ્વી ઉપર જે છે એમનું વિઝન કેટલું હોય કે ભાઈ જેટલું જીવીએ ને એટલું એકદમ જલસાથી જીવવું જોઈએ, વ્યવસ્થિત, જેને કહેવાય આનંદ પ્રમોદ કરવા જોઈએ, ખૂબ ધન મળવું જોઈએ, ખૂબ સંપત્તિ અને ખૂબ મજા કરવી જોઈએ. એટલે પ્રભુપાદ કહે છે કે ધોઝ ઓલ પીપલ આર શોર્ટ સાઇટેડ. શોર્ટ સાઇટેડ એટલે ટૂંકી દ્રષ્ટિવાળા. અરે મને તો ફર્સ્ટ ક્લાસ દેખાય છે, દૂરનું વાંચી શકું છું, ટૂંકી દ્રષ્ટિવાળા કેમ કીધા? તો કે થોડાક દસકાઓનું વિચારે છે. બહુ તો કેટલા વર્ષ જીવશે? 5, 25, 50, બહુ તો 100 વર્ષ. તો કે એ બધા શોર્ટ સાઇટેડ છે. પછી ભક્ત જે છે એ ફોર સાઇટેડ થાય છે, એનું વિઝન બહુ એનલાર્જ થાય છે. કારણ કે જેમ જેમ આપણે આ ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત વાંચીએ, સમજીએ, જાણીએ, આપણને ખબર પડે કે ઓ જીવનનો અંત તો મૃત્યુ છે. એટલે એ લોકો મૃત્યુ માટે તૈયાર કરે એમ ને, કે ભાઈ મારે જીવન એવું જીવવું છે કે મૃત્યુ ટોપ થાય, વર્લ્ડ ક્લાસ, એમ કહેવાય કે બધા કરતા બેસ્ટ, અથવા તો મારું જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે પ્રદર્શન. એવું કે ને કે પેલો મોટો સ્પોર્ટ્સમેન હોય, ભાલા ફેંકમાં કેમાં હોય, તો કે મારું બેસ્ટ પ્રદર્શન ક્યારે થવું જોઈએ? તો કે ઓલિમ્પિકમાં. હે ને, કે બેસ્ટમાં બેસ્ટ સ્પર્ધા કઈ પૃથ્વી ઉપરની? તો કે ઓલિમ્પિક. તો કે એમાં મારું પ્રદર્શન થવું જોઈએ. એવી રીતે જ્યારે વ્યક્તિ શ્રીમદ ભાગવતમનું નિત્ય સેવન કરે છે, એને ખબર છે મારો ઓલિમ્પિક કયો છે. કયો છે ઓલિમ્પિક? મૃત્યુ. ભગવત ધામ. મૃત્યુ એ ઓલિમ્પિક છે ને એમાં ગોલ્ડ મેડલ એટલે ભગવત ધામ છે, રાઈટ? તો એ મૃત્યુની તૈયારી કરે છે. તો કે એ હાયર એનું વિઝન થયું. અને ફર્ધર વિઝન સારું શું થયું કે એવું નહીં કે ખાલી દાન પુણ્ય કરીને બીજા જન્મમાં વધારે સુખ સાહેબી લેવાની અથવા તો દેવલોકમાં જન્મ લેવાનો. ના, એવું નહીં, કે ભગવત ધામ જવું, જે મુકેશ પ્રભુ બોલ્યા. યસ, તો ભગવત ધામ જવા માટે સફળ થાય છે, પોતાના આધ્યાત્મિક જન્મ માટે સફળ થાય છે. અને એટલા માટે એને લોંગ વિઝન વાળો કીધેલો છે. એટલે આવા સ્થળોએ જવાથી આપણને તે સ્થળોએ કરેલા જે તપ છે એનો ફાયદો મળે છે. આપણને એ સમયે ચાલી રહેલા જેને કહેવાય ને કે જપ કીર્તનનો પણ ફાયદો મળે છે. આપણે તો એ જ જોઈએ કે પોકેટમાં પૈસા આવ્યા તો ફાયદો થયો. ના, આપણે ત્યાં જઈએ, દાખલા તરીકે મેં તમને વાત કરી હતી ને કે 127 વર્ષથી હરે કૃષ્ણનું કીર્તન ચાલે છે માલસરમાં, અને જસ્ટ યુ બી ધેર, નર્મદાજીનો કિનારો, યુ ફીલ ધેટ બ્લેસિંગ્સ. વારે વારે યાદ કરીએ કેટલા માટે કે વી ફીલ ધેટ બ્લેસિંગ્સ. હે ને, આપણે મંદિરમાં જઈએ તો મંદિરમાં આપણને કેમ અલગ ફિલિંગ થાય છે? ઇસ્કોનના ટેમ્પલ્સમાં રોજ સવારે 2 કલાક બેસીને ભક્તો ત્યાં આગળ હરે કૃષ્ણનો જપ કરતા હોય, ઓટોમેટિકલી વી ફીલ ધેટ બ્લેસિંગ્સ, રાઈટ? આપણે માયાપુર ધામ જઈએ, કેમ લાગે? કારણ કે સાક્ષાત ભગવાને ત્યાં જન્મ લીધો હતો, રાઈટ? આપણે વૃંદાવન જઈએ, ધેર વી ફીલ, રાઈટ? સો ઓલ ધીસ પ્લેસીસ આર જેને કહેવાય સ્પિરિચ્યુઅલ હાઇવ્સ. એટલે ધૃતરાષ્ટ્ર જે છે ગંગાજીના કિનારે ગયા છે, અને આખો ગંગાજી, યમુનાજી, આ બધા જે કિનારો છે, નર્મદાજી, ધોઝ આર ઓલ વેરી વેરી પાવરફુલ સ્પિરિચ્યુઅલી. કારણ કે ત્યાં બધાએ તપ કરેલું છે. તમે જુઓ, બજારમાં જાઓ તો બજારની ચેતના હોય ને, સ્કૂલમાં જાઓ તો સ્કૂલની ચેતના હોય. સ્કૂલમાં જે છોકરું એકદમ શાંતિથી બેસતું હોય એ જ છોકરું તમે બહાર આવીને ઘરમાં જુઓ તો એનું બિહેવિયર એકદમ અલગ હોય. કેમ? વાતાવરણનો પ્રભાવ. વી શુડ ઓલ અન્ડરસ્ટેન્ડ. આપણા ઘરમાં પણ એક જગ્યાએ હિમાલય હોવો જોઈએ. અરે હિમાલય મતલબ ટેમ્પલ હોવું જોઈએ, ત્યાં બેસીને આપણે જપ કરતા હોઈએ. એ જગ્યાએ જઈએ ઓટોમેટિકલી આપણને જપ કરવાની ઈચ્છા થાય, રાઈટ? સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઊંઘવાની જગ્યાએ ત્યાં જાઓ તો ઊંઘ જ આવે, રેગ્યુલરલી તમે જ્યાં ઊંઘતા હો. સો લાઈક ધેટ વી શુડ ડુ અને વી શુડ યુટિલાઇઝ. ઓકે, વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા વૈષ્ણવેભ્યો નમો નમઃ. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. આના ઉપરથી યાદ આવ્યું કે રોજ એક જ ટાઈમે આપણે સ્તોત્ર બોલતા હોઈએ ને તો એ ટાઈમ આવે ને ત્યારે પણ આપણને કંઈક અલગ પ્રકારની ફિલિંગ થાય. એને બોલતા હોઈએ, સાંભળતા હોઈએ, જે કંઈ પણ કરતા હોઈએ. સો ઇટ ઇઝ લાઈક ધેટ. યસ અમરીશ પ્રભુ, કાલના સુદામા સેવક કોણ છે? મનદીપ મહેતા પ્રભુજી અને હીર પટેલ માતાજી. મનદીપ મહેતા પ્રભુજી, આપણે ગઈકાલે એમને યાદ કર્યા હતા, નહોતા કર્યા? આઈ ડોન્ટ નો. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે હીર પટેલ માતાજી છે, હીર પટેલ માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને એ પણ પોતાના જીવનને સફળ કરી શકે, અને ધૈર્ય કેળવી શકે, જેવું ધૈર્ય ભગવાનના પાર્ષદોમાં છે, યુધિષ્ઠિર મહારાજમાં છે. અને જ્ઞાનના અમૃતને ગ્રહણ કરીને એને
કહેવાય ને કે સાચો ઉપયોગ કરી શકે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ રામ